પાટણના અકસ્માતમાં 3 લોકોના મોત થઈ ગયા છે અને 2 લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. વિગતો અકસ્માતને લઈ પાટણથી મળી છે, જ્યાં 3 લોકોના મોત થયા છે. સિદ્ધપુર પાલનપુર હાઈવે પર આ અકસ્માત સર્જાયો છે, ત્યારે રણુજાથી મહેસાણા જતા મોડી રાત્રે આ અકસ્માત સર્જાયો છે, જેમાં તેનીવાડા ગામ નજીક નદીના બ્રિજ ઉપર આ અકસ્માત સર્જાયો હતો. કાર બ્રિજના ડિવાઈડર સાથે ટકરાઈ હતી અને આ સાથે જ આ અકસ્માત બન્યો હતો, જેમાં 3 લોકોના મોત થઈ ગયા છે. અકસ્માતમાં 3 લોકોના મોત અને 2 લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે, ત્યારે ઇજાગ્રસ્તોને હોસ્પિટલ પર સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. તો પોલીસે ઘટના સ્થળે પહોંચી સમગ્ર મામલે આગળની તપાસ પણ હાથ ધરી દીધી છે. અકસ્માતનો મામલો સામે આવ્યો છે પાટણ ખાતેથી. તેનીવાડા ગામ નજીક નદીના બ્રિજ ઉપર અકસ્માત સર્જાયો છે, જ્યાં અકસ્માત સર્જાયો છે. તો આ મુદ્દે જ આપણી સાથે પ્રવીણ દરજી ફોન લાઈન પર જોડાઈ ચુક્યા છે. જે પ્રવીણ, પાટણ ખાતે અકસ્માતમાં 3 લોકોના મોત થયા છે અને 2 લોકો ઘાયલ થયા છે, શું છે વધુ વિગતો? જે દરમી પાટણ પાલનપુર જે સિદ્ધપુરનો હાઈવે છે, સિદ્ધપુર પાલનપુર હાઈવે છે, ત્યાં મોડી રાત્રિએ એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. જો કે વાત કરીએ તો મહેસાણાનો સુથાર પરિવાર છે, તે રણુજા દર્શન કરવા ગયો હતો અને દર્શન કરી અને પરત ફરી રહ્યો હતો, ત્યારે મોડી રાત્રિએ લગભગ 3:30 વાગ્યાના સમયમાં કાર ચાલકને ઝોકું આવી જતા કાર છે તે બ્રિજના ડિવાઈડર પર ચડી ગઈ હતી અને તેના કારણે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ ઘટના છે તે સિદ્ધપુર પાલનપુર હાઈવે પર તેનીવાડા ગામ નજીક જે બ્રિજ આવેલો છે નદીનો, એ બ્રિજ પર સર્જાઈ હતી, જેની અંદર અકસ્માતમાં 3 લોકોના, એટલે કે વિનુભાઈ ચમનલાલ સુથાર, ગીતાબેન વિનુભાઈ સુથાર અને સંજયભાઈ ચંદુલાલ સુથાર, આ 3ના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. જો કે અન્ય 2 વ્યક્તિઓ ગંભીર હાલતમાં હતા, તેઓને મહેસાણા ખાતે લાયન્સ હોસ્પિટલમાં હાલમાં સારવાર આપવામાં આવી રહી છે. જો કે આ ઘટનાને લઈને છાપી પોલીસ ઘટના સ્થળે તાત્કાલિક દોડી આવી હતી અને કાર્યવાહી હાથ ધરી છે. જી જી, તમામ વિગતો બદલ આભાર. તો પાટણ ખાતે આ ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં 3 લોકોએ પોતાના જીવ ગુમાવી દીધા છે. તો રણુજાથી મહેસાણા જઈ રહ્યા હતા અને મોડી રાત્રે આ અકસ્માત સર્જાયો છે.